नमस्कार मित्रों, स्वागत छे तमारो मारी यूट्यूब चैनल मा मेहुल मावाणी एजुकेशन एंड कल्चर। जो मित्रों तमे आ चैनल ऊपर नवा हो तो प्लीज मित्रों चैनल ने सब्सक्राइब जरूर थी करजो, एटले के वीडियो नी नीचे आपेलू सब्सक्राइब नू लाल बटन दबावी चैनल ने सब्सक्राइब जरूर थी करो, जेथी नवा वीडियो लईने आवुं तो तमारा सुधी झड़पथी पहोंची शकुं। मित्रों आजे आपणे आ वीडियो मा जोशुं धोरण 7 विषय हिंदी सेकंड सेमिस्टर एटले के द्वितीय सत्रना एकम 7 बढ़े कहानी। आ एकमना स्वाध्याय अंगे मित्रों आपणे आ वीडियो मा चर्चा करीशुं। तो मित्रों तमे एकम 7 शीखी गया हशो तो तेमा सुंदर मजानी वार्ताओ केवी रीतना लखवी तेनी आपणने माहिती आपेली छे। वार्ता लखवी बोलवी अने वाँचवी सौने गमे छे। अहीं मित्रों केटलीक वार्ताओ चित्र स्वरूपे, केटलीक वार्ताओमां आपणे खाली जग्याओ पूरवानी छे, केटलीक वार्ताओमां मुद्दा आपेला छे, तो केटलीक वार्ताओ अधूरी छोड़ेली छे। आपणे आ वार्ताओने व्यवस्थित रीते पूर्ण करवानी छे जे तमे शीखी गया छो। तो मित्रों हवे त्यारबाद हवे आपणे आ एकमना स्वाध्याय अंगे चर्चा करीशुं। तो शुरू करिए एकम 7 बढ़े कहानी स्वाध्याय। मित्रों वीडियो शुरू करता पहला जो तमने आ वीडियो गमी तो प्लीज मित्रों आ वीडियो ने शेयर करजो। आ वीडियो नी लिंक तमे तमारा अन्य मित्रों सुधी पण पहोंचाड़जो जेथी तेओ पण आ उत्तरोथी माहितगार थाय। जोड़े जोड़े आ वीडियो ने लाइक जरूरथी करजो अने वीडियो केवो लाग्यो ते अंगे कॉमेंट बॉक्स में कॉमेंट जरूरथी करजो। अने कोई पण प्रश्न ना समझायो होय तो पण कॉमेंट बॉक्स में कॉमेंट करजो, जेथी नवा वीडियो लईने आवुं तो तमारा ते प्रश्नोना उत्तरो आपी शकुं। अने खास सब्सक्राइब करवानुं चूकता नहीं। शुरू करिए स्वाध्याय। मित्रों आ एकमना स्वाध्यायमां आपणे कुल 2 प्रश्नोना उत्तरो आपवाना छे। बंने प्रश्नोमां मोटे भागे वार्ताओ आपेली छे, आपणे प्रश्नो समजी अने तेना उत्तरो लखीए। तो शुरू करिए प्रश्न नंबर 1। प्रश्न 1 छे मित्रों, कहानी आगे बढ़ाइए, कहानी को अपने आप लिखिए। मित्रों अहीं आपणने 2 वार्ताओ आपेली छे, वार्ताओना मुद्दा आपेला छे, प्रश्नो आपेला छे। आपणे ते प्रश्नोने समझी अने वार्ताने आपणी रीते जाते विचारीने लखवानी छे। तो जोईए मित्रों पहेलो प्रश्न छे मित्रों, एक दिन अकबर ने बीरबल से पूछा, बीरबल दुनिया में सबसे अधिक शक्तिशाली कौन है? बीरबल ने क्या कहा होगा? कहानी आगे बढ़ाइए। मित्रों अहीं एक वक्त राजा अकबरे बीरबल ने प्रश्न कर्यो कि दुनिया में सौथी वधारे शक्तिशाली कौन छे। तो मित्रों बीरबले शुं उत्तर आप्यो हशे ते आपणे विचारीने लखवानुं छे। मित्रों तमे तमारी रीते विचारीने पण आ कहानीने वार्ताने लखी शको छो, अथवा અહીં આપેલી નમૂનારૂપ વાર્તાને પણ તમે તમારા ઉત્તર સ્વરૂપે નોંધી શકો છો। તો જોઈએ ઉત્તર, બીરબલે અકબરને શું ઉત્તર આપ્યો હશે? ઉત્તર, એક દિન અકબરને બીરબલસે પૂછા, દુનિયા મેં સબસે શક્તિશાલી કોન હૈ? બીરબલને કહા, જહાં પના, ગોદ મેં બેઠને વાલા બચ્ચા। અકબરને કહા, यह हो ही नहीं सकता। इस पर बीरबल ने कुछ दिनों बाद एक छोटे से बच्चे को अनुमति मांगकर उनकी गोद में बिठा दिया। बच्चा खेलता रहा, वह कभी मारता, कभी जिद करता और कभी अकबर की मूछ पकड़ता। इस पर बीरबल ने कहा, देखा महाराज, जो बच्चा आपकी गोद में है उनसे आपकी उसने आपकी मूछ पकड़ ली है, जबकि ऐसा करने की किसी की हिम्मत नहीं है। अकबर बीरबल की चतुराई पर बहुत खुश हुए। तो मित्रों आ रीते आपणे आ प्रश्ननो उत्तर लखी शकीए छीए कि दुनिया में सौथी वधारे शक्तिशाळी कोण। तो बीरबले उत्तर आप्यो कि खोळा में रमतो नानो बाळक, केम के आपणे तेनी बधी इच्छा पूर्ण करवी पड़े छे अने ते जे करे ते आपणे मान्य राखवू पड़े छे। बीरबल राजा अकबर ने आ वात समझावे छे। अकबर राजा आ वात मानवा तैयार नता,
બીરબલે એક નાના બાળકને તેના ખોળામાં બેસાડી અને તેમને આ પ્રશ્નનો ઉત્તર આપ્યો. તો મિત્રો, આ રીતે તમે પણ આ પ્રશ્નનો ઉત્તર તમારી રીતે વિચારીને પણ લખી શકો છો. આગળ જોઈએ પ્રશ્ન બીજો. પ્રશ્ન બીજો છે મિત્રો, ગેંદ સ્કૂટર કે સાથ કહીં ચલી ગઈ, ઉસકે બાદ ગેંદ કે સાથ ક્યા ક્યા હુઆ હોગા, સોચ કર બતાએ. મિત્રો, અહીં એક બોલ ક્રિકેટ રમવાનો દડો સ્કૂટર સાથે ક્યાંક ચાલ્યો ગયો છે. તો મિત્રો, ત્યારબાદ એ દડા સાથે, એ ક્રિકેટના બોલ સાથે શું શું થયું હશે તે તમારે અહીં વિચારીને લખવાનું છે. મિત્રો, તમે તમારી રીતે કલ્પના શક્તિનો ઉપયોગ કરીને પણ આ પ્રશ્નનો ઉત્તર લખી શકો છો. તો મિત્રો, ઉત્તર કેવો હોઈ શકે તે જોઈએ. ઉત્તર આ પ્રમાણે લખીશું, કુછ બચ્ચે ક્રિકેટ ખેલ રહે થે, તભી એક બચ્ચે ને જોર સે બલ્લા ગુમાયા ઓર ગેંદ રાસ્તે પર જાતે સ્કૂટર મે ફસ ગઈ. સ્કૂટર માલિક ખેત કી ઓર જા રહા થા, ખેત મે જાતે સમય ગેંદ કો હરી હરી ઘાસ છૂને લગી, ગેંદ કો બડા મજા આયા, તભી સ્કૂટર કા પહિયા પાની મે ગિરા, ઇસકે કારણ ગેંદ એકદમ સાફ હો ગઈ. સ્કૂટર માલિક સ્કૂટર લેકર અપને ઘર કી ઓર લોટ રહા થા, તભી બડા સા ગડ્ઢા આયા ઓર સ્કૂટર મે સે ગેંદ ગિર ગઈ. વહાં સે ગુજરતે હુએ બચ્ચે ને યહ દેખા, ઉસમે દોડ કર ગેંદ કો ઉઠા લિયા, બચ્ચા ગેંદ પાકર બહુત ખુશ હો ગયા ઓર ઘર જાકર અપને દોસ્તો કે સાથ ક્રિકેટ ખેલને લગા, ઇસ તરહ ગેંદ ને અપની યાત્રા કી. તો મિત્રો, આ રીતે તમે પણ ક્રિકેટનો બોલ સ્કૂટર સાથે ક્યાં ક્યાં જઈ શકે છે તેની કલ્પના કરી અને તમે આ પ્રશ્નનો ઉત્તર લખી શકો છો. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રશ્ન નંબર બે છે મિત્રો, જેની આપણને સૂચના આપી છે, ઢાંચે પરસે કહાની લખીએ. અહીં મિત્રો આપણને વાર્તાના કેટલાક મુદ્દા આપેલા છે, તે મુદ્દાઓનો અભ્યાસ કરી સુંદર મજાની વાર્તા લખવાની છે. તો જોઈએ. તો મિત્રો, આ રીતે તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 44 ઉપર પ્રશ્ન નંબર 2 ની નીચે વાર્તાના હિન્દીમાં કહીશું ઢાંચો, ગુજરાતીમાં કહીશું વાર્તાના મુદ્દા આપેલા છે. જોઈએ. એક કુત્તા, મુંહ મે રોટી કા ટુકડા, છોટે પુલ પર સે જાના, પાની મે અપની પરછાઈ દેખના, પરછાઈ કો દૂસરા કુત્તા સમજના, રોટી કા ટુકડા છીન લેને કે લીએ ભોંકના, અપના ટુકડા ગવાના અને શીખ. તો મિત્રો, આટલા મુદ્દા આપેલા છે. હવે આ મુદ્દા ઉપરથી આપણે સુંદર મજાની વાર્તા લખીએ. તો મિત્રો, વાર્તાને આપણે આ રીતે લખીશું. આપણે અગાઉ પણ ચર્ચા કરી ચૂક્યા છીએ કે વાર્તા લખતા પહેલા તે વાર્તાનું શીર્ષક એટલે કે નામ જરૂરથી આપીશું. કોઈ પણ કહાની લખીશું તો તેનું શીર્ષક લખી પછી જ કહાનીની શરૂઆત કરીશું. તો મિત્રો, આ વાર્તાનું શીર્ષક આપણે લાલચી કુત્તા એવું આપી શકીએ. આ સિવાય તમને કોઈ અન્ય શીર્ષક યાદ હોય, આવડતું હોય, તો તમે તે ઉત્તર સ્વરૂપે લખી શકો છો. જોઈએ હવે કહાનીને. એક ગાંવ થા, ઉસ ગાંવ મે એક કુત્તા રહેતા થા, એક દિન ઉસે કહીં સે રોટી કા એક ટુકડા મિલા, કુત્તા રોટી કા ટુકડા મુંહ મે લેકર ચલને લગા, ચલતે ચલતે વહ એક છોટી સી નદી કે પુલ પર સે ગુજર રહા થા, નદી મે પાણી બહ રહા થા, કુત્તે ને પાણી મે અપની પરછાઈ દેખી, કુત્તા પરછાઈ કો દૂસરા. વધુ કહાનીને આગળના પાને જોઈએ. કુત્તા સમજને લગા, પરછાઈ મે ભી રોટી કા ટુકડા દિખાઈ દેને લગા, ઇસીલીએ ઉસે રોટી કા ટુકડા છીનને કી ઇચ્છા હુઈ, કુત્તા રોટી કા ટુકડે કે લાલચ મે ભોંકને કે લીએ અપના મુંહ ખોલા, મુંહ ખોલતે હી રોટી કા ટુકડા નદી કે પાણી મે ગીર પડા, ઇસ તરહ લાલચ મે આકર કુત્તે ને અપની રોટી ભી ગવા દી. તો મિત્રો,
આ રીતે આપણે આ વાર્તાને સુંદર રીતે વ્યવસ્થિત ખૂબ જ ટૂંકા શબ્દોમાં લખી શકીશું. મિત્રો, વાર્તા લખ્યા બાદ, કહાની લખ્યા બાદ આપણે તે કહાનીની શીખ જરૂરથી લખીશું કે તે વાર્તા ઉપરથી આપણને શું શીખવા મળે છે, શું બોધ મળે છે. તો આ કહાનીની શીખ છે, ઇસ કહાની સે હમે શીખ મિલતી હૈ કે હમે કિસી ભી ચીજ કી લાલચ કરની ચાહીએ નહીં. તો મિત્રો, આ રીતે આપણે આ વાર્તાને સુંદર રીતે લખી શકીશું. તમે તમારી રીતે પ્રયત્ન કરીને પણ લખી શકો છો. તો મિત્રો, આમ એકમ 7 બઢે કહાની એકમનું સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 અને 2 અહીં મિત્રો તમને વ્યવસ્થિત અને વિગતે સમજાવેલા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નોના ઉત્તરો વ્યવસ્થિત મળી ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો આ વિડીયોને શેર કરજો. આ વિડીયોની લિંક તમે તમારા અન્ય મિત્રો સુધી પણ પહોંચાડજો. જોડે જોડે આ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. અને કોઈ પણ પ્રશ્ન ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. અને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં, એટલે કે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.